નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટાર્ટ કરવાના છે ટોપિક નંબર 2.2 જીઓમેટ્રિકલ મીનિંગ ઓફ ધી ઝીરોસ ઓફ એ પોલિનોમિયલ. આ ટોપિક સ્ટાર્ટ કરતા પહેલાં આપણે થોડુંક રિવિઝન કરી લઈએ. લાસ્ટ ટાઈમ આપણે ઝીરો ઓફ એ પોલિનોમિયલની ડેફિનેશન વિશે ચર્ચા કરેલી કે કોઈ પણ પોલિનોમિયલનું ઝીરો છે તે કોને કહેવાય, ઝીરોની ડેફિનેશન શું. તો આપણે વાત કરી કે સ્મોલ એ છે કોઈ કોન્સ્ટન્ટ નંબર છે, તો કોન્સ્ટન્ટ નંબર સ્મોલ એ ને પોલિનોમિયલ પી ઓફ એક્સનું ઝીરો ક્યારે કહેવાય, તો કે પી ઓફ એ ઇઝ ઇક્વલ ટુ શું થાય, ઝીરો. તો સ્મોલ એ ને પોલિનોમિયલ પી ઓફ એક્સનું શું કહેવાય, ઝીરો કહેવાય. તો ઝીરોની ડેફિનેશન વિશે આપણે વાત કરી ચૂક્યા અગાઉ. થોડુંક રિવિઝન કરાવું છું અત્યારે. અને વાત કરી હતી કે હાઉ ટુ ફાઇન્ડ ધ ઝીરો ઓફ એ પોલિનોમિયલ, કોઈ પણ પોલિનોમિયલનું ઝીરો કેવી રીતે ફાઇન્ડ કરવું. તો મેં તમને છેલ્લે સમજાવ્યું હતું કે કોઈ પણ પોલિનોમિયલ પી ઓફ એક્સ તમને આપેલી હોય તો પોલિનોમિયલ પી ઓફ એક્સનું ઝીરો ફાઇન્ડ કરવા માટે શું લઈને સ્ટાર્ટ કરવાનું. તો આપણે વાત કરી કે પી ઓફ એક્સ બરાબર ઝીરો લઈને સ્ટાર્ટ કરવાનું. માની લો એના માટે હું એક બેઝિક એક્ઝામ્પલ લઉં છું. અહીંયા એક પોલિનોમિયલ લઉં છું, જી ઓફ એક્સ બરાબર 5x - 3. જો પોલિનોમિયલ પી ઓફ એક્સ હોય તો પી ઓફ એક્સ બરાબર 0 લઈને સ્ટાર્ટ કરવાનું. જો પોલિનોમિયલનું નામ જી ઓફ એક્સ હોય તો શું લઈને સ્ટાર્ટ કરવાનું, તો કે ભાઈ જી ઓફ એક્સ બરાબર 0. પછી જી ઓફ એક્સની જે આ કિંમત છે અહીંયા પુટ કરી દેવાની, સોરી જી ઓફ એક્સની જે વેલ્યુ હોય 5x - 3 એની જગ્યાએ નીચે પુટ કરી દેવાની. અને આમાંથી શું કરવાનું, એક્સને સબ્જેક્ટ બનાવવાનો. તો આમાંથી એક્સને સબ્જેક્ટ બનાવતા તમને લોકોને આવડે. તો આ એક્સની જે વેલ્યુ મળી 3/5, તો અહીંયા આપણે એક વસ્તુ કહી શકીએ કે 3/5 છે તે આ પોલિનોમિયલ જી ઓફ એક્સનું શું છે, તો કે ભાઈ 0 છે. હજી એકવાર રિપીટ કરતો મિત્રો કે ઝીરો કેવી રીતે ફાઇન્ડ કરવાનું, તો કે ભાઈ કોઈ પણ પોલિનોમિયલ પી ઓફ એક્સ આપેલી હોય તો પી ઓફ એક્સ બરાબર 0 લઈને સ્ટાર્ટ કરવાનું. દર વખતે જે આપેલી પોલિનોમિયલ હોય તે પી ઓફ એક્સ જ હોય એવું જરૂરી છે નહીં. માની લો કે અમે પોલિનોમિયલ જી ઓફ એક્સ આપેલી તો શું લઈને સ્ટાર્ટ કર્યું, જી ઓફ એક્સ બરાબર 0. માની લો કોઈ જગ્યાએ રકમમાં તમને પોલિનોમિયલ ટી ઓફ એક્સ બરાબર કંઈક પોલિનોમિયલ તમને આપવામાં આવે છે તો તમારે શું લઈને સ્ટાર્ટ કરવાનું, તો કે ભાઈ ટી ઓફ એક્સ બરાબર 0 લઈને સ્ટાર્ટ કરવાનું. તો આ વિશે તમને ખ્યાલ આવી શકે. મિત્રો પોલિનોમિયલ જી ઓફ એક્સ બરાબર 5x - 3 તેનું 0 આપણે ફાઇન્ડ કર્યું અને શું મળ્યું, 3/5. હજી એકવાર મિત્રો ઝીરોની ડેફિનેશન વિશે ચર્ચા કરી લઈએ આપણે. તો અહીંયા ધ્યાન આપો મિત્રો કે સ્મોલ એ ને પોલિનોમિયલ પી ઓફ એક્સનું 0 ક્યારે કહેવાય, તો કે ભાઈ પી ઓફ એ બરાબર શું થાય, 0. તો અહીંયા સ્મોલ એ તરીકે જે આપણને શું કિંમત પડી, 3/5. 3/5 એ જી ઓફ એક્સનું શું છે, 0. જે આપણે વેરીફાઈ કરી શકીએ કે પી ઓફ 3/5 બરાબર શું થવું જોઈએ, 0. તો આમાં જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે શું પુટ કરશી, તો કે ભાઈ 3/5. તો 5 બ્રેકેટમાં એક્સની જગ્યાએ શું પુટ કરશી, 3/5 - 3. તો અહીંયા જોઈ શકો 5 કેન્સલ થશે તો બાકી શું હોય, 3 - 3 બરાબર 0. એટલે પી ઓફ 3/5 ની કિંમત શું મળી, તો કે ભાઈ 0 મળી. પી ઓફ 3/5 ની કિંમત શું મળી, 0. તો વળી પાછું અહીંયા ડેફિનેશન એપ્લાય કરી કે સ્મોલ એ ને પી ઓફ એક્સનું 0 ક્યારે કહેવાય, તો કે ભાઈ પી ઓફ એ બરાબર શું થવું જોઈએ, 0 થવું જોઈએ. તો સ્મોલ એ ને પી ઓફ એક્સનું શું કહેવાય, 0. તો જોઈ શકો છો તમે એ તરીકે શું મળે છે, 3/5. કે 3/5 માટે પી ઓફ 3/5 શું થઈ છે, 0. તો 3/5 છે આ પોલિનોમિયલ પી ઓફ, સોરી અહીંયા પી ઓફ એક્સ નથી મિત્રો, થોડી ભૂલ થઈ ગઈ. આ પોલિનોમિયલ છે તે જી ઓફ એક્સ છે. તો અહીંયા જી ઓફ 3/5 બરાબર 0 થાય તો 3/5 છે એ પોલિનોમિયલ જી ઓફ એક્સનું શું થઈ જશે, 0. તો મિત્રો આપણે લાસ્ટ ટાઈમ એ પણ વાત કરેલી હતી કે કોઈ પણ લિનિયર પોલિનોમિયલ તમને આપેલી હોય તો લિનિયર પોલિનોમિયલનું 0 બે રીતે ફાઇન્ડ કરી શકાય છે. પહેલી મેથડ કઈ છે, તો કે તમને વાત કરી કે પી ઓફ એક્સ બરાબર 0 લઈને સ્ટાર્ટ કરવાનું અને શું કરવાનું, એક્સને સબ્જેક્ટ બનાવવાનો. જે અહીંયા ફાઇન્ડ કરેલું છે પોલિનોમિયલ પી ઓફ એક્સ બરાબર 2x + 5 છે તો પી ઓફ એક્સ બરાબર 0 લઈને સ્ટાર્ટ કરેલું અને કોને સબ્જેક્ટ બનાવ્યા, એક્સને. આ તમારી ફર્સ્ટ મેથડ થઈ કે કોઈ પણ પોલિનોમિયલનું 0 ફાઇન્ડ કરવાની જે તમને શીખવાડ્યું હતું એ મેથડમાં એપ્લાય કરો એટલે લિનિયર, આ જોઈ શકો છો 2x + 5 છે લિનિયર પોલિનોમિયલ છે. તો લિનિયર પોલિનોમિયલના 0 ફાઇન્ડ કરવા માટેની બે મેથડ. એમાંની પહેલી મેથડ કઈ, તો કે જે પોલિનોમિયલ આપેલું ઇઝ ઇક્વલ ટુ 0, અહીંયા પી ઓફ એક્સ છે તો પી ઓફ એક્સ બરાબર 0 લઈને સ્ટાર્ટ કરેલું અને એક્સને સબ્જેક્ટ બનાવ્યા. વાત કરીએ મિત્રો સેકન્ડ મેથડની. તો સેકન્ડ મેથડ એવી હતી
કે લિનિયર પોલિનોમિયલનું ઝીરો કેવી રીતે ફાઇન્ડ કરવાનું, તો કે ફોર્મ્યુલાથી. લિનિયર પોલિનોમિયલનું ઝીરો ફાઇન્ડ કરવા માટે આ ફોર્મ્યુલા છે કે -b/a, જ્યાં b અને a ક્યાંથી આવે છે તો કે p(x) = ax + b માં જે સ્મોલ a અને સ્મોલ b હોય એ તમારા આ ફોર્મ્યુલાની અંદર પુટ કરવાના. એક વસ્તુનું મિત્રો ધ્યાન રાખજો કે ડાયરેક્ટ ઝીરો ફાઇન્ડ કરવાનું માટે એક વસ્તુનું ધ્યાન રાખજો મિત્રો કે ડાયરેક્ટ ઝીરો ફાઇન્ડ કરવા માટેનું ફોર્મ્યુલા ફક્ત લિનિયર પોલિનોમિયલ માટે છે. ક્વાડ્રેટિક અને ક્યુબિક પોલિનોમિયલ માટે ડાયરેક્ટ ઝીરો મળે એવું એક પણ ફોર્મ્યુલા છે નહીં. તો અહીં એક એક્ઝામ્પલ લીધેલું છે f(x) = 9x + 5. આ એક લિનિયર પોલિનોમિયલ જોઈ શકો છો તમે. તો એનું આપણે ઝીરો ફાઇન્ડ કરવાનું છે, પરંતુ કોની મદદથી, તો બાય યુઝિંગ ફોર્મ્યુલા. તો આપણે આને ax + b સાથે કમ્પેર કરાવીને a = 9 મળ્યા, b = 5. તો ઝીરો માટેનું જે ફોર્મ્યુલા છે -b/a એમાં વેલ્યુ પુટ કરી દીધી, માઇનસ સાઇન એઝ ઇટ ઇઝ. b ની વેલ્યુ જોઈ શકો છો કે અહીંયા 5 છે અને a ની વેલ્યુ 9. તો આન્સર શું આવ્યો? -5/9. તો મિત્રો રિવિઝન થઈ ગયું. હવે આપણે જે આપણો ટોપિક હતો તે સ્ટાર્ટ કરીએ. જીઓમેટ્રિકલ મિનિંગ ઓફ ધી ઝીરો ઓફ એ પોલિનોમિયલ. એક વસ્તુ યાદ રાખજો મિત્રો, મેથ્સની અંદર બે પ્રકારના મિનિંગ હોય. એક તો મેથેમેટિકલ મિનિંગ હોય અને એક તો જીઓમેટ્રિકલ મિનિંગ હોય. તો આપણે ઝીરોની જે ડેફિનેશનની વાત કરી હતી, કે ઝીરોની જે આ ડેફિનેશન છે આ શું હતી, તો કે ભાઈ મેથેમેટિકલ ડેફિનેશન હતી. હવે આપણે ઝીરોની કેવી ડેફિનેશન હોય, કેવો મિનિંગ વિશે ચર્ચા કરશે, તો કે ભાઈ જીઓમેટ્રિકલ. જીઓમેટ્રિકલ એટલે એના કહેવાનો સેન્સ એવો છે કે ફિગરના ફોર્મમાં કંઈક મિનિંગ સમજાવવા માંગે છે. તો સ્ટાર્ટ કરીએ. ઇન ધીસ ટોપિક વી વિલ ડ્રો ધી ગ્રાફ ઓફ એ ગિવન પોલિનોમિયલ. એક વસ્તુનું ધ્યાન રાખજો મિત્રો કે આ ચેપ્ટરમાં એક પણ જગ્યાએ આપણે ગ્રાફ ડ્રો કરવાના નથી. આ તમને સમજાવવા માટે અહીંયા ગ્રાફ વિશે ચર્ચા કરેલી છે. આ ટોપિકની અંદર આપણે શું કરશું, તો તમને જે ગિવન પોલિનોમિયલ એનો આપણે ગ્રાફ ડ્રો કરશું. 9મા ધોરણમાં આપણે ચર્ચા કરી કે ટુ ડ્રો એ ગ્રાફ ઇન સ્ટાન્ડર્ડ 9 we represent the given equation in form y = f(x). 9મા ધોરણમાં વાત કરેલી કે ગ્રાફ ડ્રો કરવા માટે તમને જે ઇક્વેશન હોય કયા ફોર્મમાં હોવું જોઈએ, તો કે y = f(x). એટલે કહેવાનો મિનિંગ એવો છે કે y ને સબ્જેક્ટ બનાવેલો હોવો જોઈએ ને ઇક્વલ ટુની સામેની સાઈડ, એટલે કે ઇક્વલ ટુની રાઈટ હેન્ડ સાઈડ જોઈ શકો છો. એક્ઝામ્પલ લખેલ કે x ના ફોર્મમાં હોવું જોઈએ. સબ્જેક્ટ કોને બનાવેલો હોવો જોઈએ? y ને. અને ઇક્વલ ટુની રાઈટ હેન્ડ સાઈડ શું હોવું જોઈએ? કે x ના ફોર્મમાં કંઈક ઇક્વેશન હોવું જોઈએ, એટલે કે y = f(x) ફોર્મમાં હોવું જોઈએ. તો સ્ટાર્ટ કરીએ આપણે. નોટ ધેટ હિયર ઇન સ્ટાન્ડર્ડ 10 ત્યાં આપણે y = f(x) ફોર્મ વિશે 9મા ધોરણમાં ચર્ચા કરેલી હતી, પણ અહીંયા f(x) શું હતું એના વિશે આપણે કંઈ વાત કરેલી હતી નહીં. 10મા ધોરણમાં તમને ખ્યાલ આવે કે f(x) હકીકતમાં શું છે, તો કે એક પ્રકારની પોલિનોમિયલ છે. જો મેં અહીંયા લખેલું છે કે નોટ ધેટ હિયર ઇન સ્ટાન્ડર્ડ 10 f(x) શું ઇન્ડિકેટ કરે, તો f(x) ઇન્ડિકેટ્સ વન કાઇન્ડ ઓફ પોલિનોમિયલ. તો f(x) શું છે, પોતે એક પોલિનોમિયલ છે. નીચે એક એક્ઝામ્પલ લીધેલું છે મિત્રો કે f(x) = x + 3 આ એક પોલિનોમિયલ છે. તો સૌથી પહેલાં આ પોલિનોમિયલનો ગ્રાફ ડ્રો કરવા માટે હું શું કરીશ, તો કે જે આ પોલિનોમિયલ છે f(x) = x + 3 એને આ ફોર્મમાં કન્વર્ટ કરીશ, y = f(x) ફોર્મમાં કન્વર્ટ કરીશ. તો એના માટે મેં શું કરેલું, તો જોઈ શકો છો f(x) ની જગ્યાએ શું પુટ કરી દીધું, y. તો પુટિંગ f(x) = y. તમે f(x) ની જગ્યાએ y પુટ કરો તો નીચે y આવી ગયું x + 3. જોઈ શકો છો કે આ જે y = x + 3 છે આ ફોર્મમાં આવી ગયેલું છે, y = f(x). તો મેં મારી જાતે અમુક પોઈન્ટ્સ લીધેલા છે અને આ પોઈન્ટ્સનો ગ્રાફ ડ્રો કરેલો છે. તમને લોકો 9મા ધોરણમાં ગ્રાફ ડ્રો કરતા શીખવાડ્યું. જોઈ શકો છો કે આ પોઈન્ટ શું થશે, -3 0. આ પોઈન્ટ શું થશે, -2 1. આ પોઈન્ટ શું થશે, -1 2. આ પોઈન્ટ શું થશે, -4 -1. તો આ રીતે મેં કાંઈ ગ્રાફ ડ્રો કર્યો અને ગ્રાફને જોઈન્ટ કરીને એક લાઇન ડ્રો કરી. બાજુમાં લખેલું છે કોનો ગ્રાફ છે, તો કે y = x + 3 નો ગ્રાફ છે. હવે મેં શું કરેલું છે, તો કે આ જે પોલિનોમિયલ f(x) = x + 3 છે એનું અહીંયા ઝીરો ફાઇન્ડ કરેલું છે, ઝીરો ઓફ એ ગિવન પોલિનોમિયલ. તો આ પોલિનોમિયલનું ઝીરો ફાઇન્ડ કરવા માટે શું કરવાનું, તો કે f(x) = 0 લઈને સ્ટાર્ટ કરેલું અને x ને સબ્જેક્ટ બનાવ્યો તો 0 શું મળ્યું, -3. તો હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો, હું તમને જે આ જીઓમેટ્રિકલ મિનિંગ છે એ શું કહેવા માગું છું. મિત્રો f(x) = x + 3 આ પોલિનોમિયલનો આપણે અહીંયા ગ્રાફ ડ્રો કરેલો, ત્યારબાદ આ પોલિનોમિયલનું આપણે અહીંયા ઝીરો ફાઇન્ડ કરેલું છે. તો હવે હું તમને સમજાવવા જઈ રહ્યો છું જે આપણા ટોપિકનું ટાઇટલ છે, જીઓમેટ્રિકલ મિનિંગ ઓફ ધી ઝીરો ઓફ એ પોલિનોમિયલ. તો અહીંયા ધ્યાન આપજો, ખાસ ધ્યાન આપજો કે 0 તરીકે શું મળ્યું, -3. તો જીઓમેટ્રિકલ મિનિંગ આપણને એવું કહેવા માગે છે કે તમને જે પોલિનોમિયલ આપેલી હોય એનો તમે ગ્રાફ ડ્રો કરો અને ગ્રાફ છે તે એક્સ અક્ષિસને કોને, એક્સ અક્ષિસમાં જોઈ શકો છો કે આ તમારી આખી એક્સ અક્ષિસ છે. જે ગ્રાફ ડ્રો કરો તે એક્સ અક્ષિસને કટ કરે અથવા એક્સ અક્ષિસને ઇન્ટરસેક્ટ કરે. ક્યાં ઇન્ટરસેક્ટ કરે, તો જોઈ શકો છો કે -3 આગળ ઇન્ટરસેક્ટ કરે છે. મેં ફરતે લાલ પેનથી રાઉન્ડ કરેલું છે અને આ પોઈન્ટને મેં શું લખેલા છે,
કોઓર્ડિનેટ. તો જીઓમેટ્રિકલ મિનિંગ ઓફ ઝીરો આપણને એવું કહેવા માગે છે કે તમે જે પોલિનોમિયલ આપેલી એના તમે ગ્રાફ ડ્રો કરો, પોલિનોમિયલનો ગ્રાફ ડ્રો કરો, ગ્રાફ જે એક્સ એક્સિસને કટ કરે તે પોઈન્ટને તમે કોઓર્ડિનેટ લખો ને તે કોઓર્ડિનેટની અંદર એક્સ કોઓર્ડિનેટ, કોણ એક્સ કોઓર્ડિનેટ, એ તમને શું ઇન્ડિકેટ કરે છે? ઝીરો ઇન્ડિકેટ કરે છે. વિદ્યાર્થી મિત્રો, જીઓમેટ્રિકલ મિનિંગ ઓફ ઝીરો સમજાવવા માટે મેં એક સેકન્ડ એક્ઝામ્પલ લીધેલું છે, જે તમે જોઈ શકો છો. આની અગાઉનું જે એક્ઝામ્પલ નંબર 1 આપણે લીધેલું હતું તે લિનિયર પોલિનોમિયલ માટે લીધેલું હતું. હવે હું તમને એક ક્વાડ્રેટિક પોલિનોમિયલ લીધેલી છે. તો આ ક્વાડ્રેટિક પોલિનોમિયલ છે g ઓફ x બરાબર x સ્ક્વેર માઇનસ 5x માઇનસ 6. તો સૌપ્રથમ આપણે આ પોલિનોમિયલનું ઝીરો ફાઇન્ડ કરેલું. મેં તમને શીખવાડ્યું એ રીતે, જો પોલિનોમિયલ g ઓફ x હોય અને તેનું તમારે ઝીરો ફાઇન્ડ કરવું હોય તો g ઓફ x બરાબર 0 લઈને સ્ટાર્ટ કરવાનું. આપણે ડેફિનેશનમાં વાત કરેલી કે જો પોલિનોમિયલ p ઓફ x હોય તો p ઓફ x બરાબર 0 લઈને સ્ટાર્ટ કરવાનું ઝીરો ફાઇન્ડ કરવા માટે. અને g ઓફ x હોય તો g ઓફ x બરાબર 0 લઈને સ્ટાર્ટ કરવાનું. શું કરવા માટે? તો કે ભાઈ 0 ફાઇન્ડ કરવા માટે. તો g ઓફ x બરાબર 0 લઈને સ્ટાર્ટ કરેલું. g ઓફ x ની જે આ વેલ્યુ છે એ તમે નીચે પુટ કરેલી છે, અને તમને અગાઉ રિવિઝનના વિડીયોમાં શીખવાડ્યું કે આને કેવી રીતે ફેક્ટરાઇઝ કરવું. તો જોઈ શકો છો આ તમે આ રીતે આગળ સોલ્વ કરેલું. તો આન્સર શું મળ્યા? 6 અને -1. તો અહીંયા એક વસ્તુ કહી શકો છો તમે કે 6 અને -1 આ બંને આ પોલિનોમિયલ g ઓફ x ના શું થશે? 0 થશે. હજી એકવાર રિપીટ કરી દઉં કે 6 અને -1 આ બંને શું થશે? તો કે આ પોલિનોમિયલ g ઓફ x ના શું થશે? 0 થશે. હવે આ પોલિનોમિયલનો ગ્રાફ ડ્રો કરશી. તો ગ્રાફ ડ્રો કરવા માટે મેં જેમ તમને વાત કરેલી કે ગ્રાફ ડ્રો કરવા માટે કયા ફોર્મમાં હોવું જોઈએ? તો કે y બરાબર f ઓફ x, એટલે કે આ રીતના કંઈક હોવું જોઈએ. તો એ ફોર્મમાં આપણે પહેલાં એને કન્વર્ટ કરશું. તો g ઓફ x બરાબર પોલિનોમિયલ આ બેઠી ક્વેશ્ચનમાંથી જોઈને મેં અહીંયા નીચે લખી નાખેલી. પછીના સ્ટેપમાં શું કરી લીધું? તો પુટિંગ g ઓફ x બરાબર y. અહીંયા જે પણ હોય g ઓફ x હોય, p ઓફ x હોય, f ઓફ x હોય, એના બરાબર દર વખતે શું પુટ કરી દેવાનું? y. તો અહીંયા y પુટ કરી દીધા. તો y બરાબર x સ્ક્વેર માઇનસ 5x માઇનસ 6. જોઈ શકો છો કે આ તમારું y બરાબર f ઓફ x ફોર્મ આવી ગયેલું છે. તો મારી રીતે અમુક પોઈન્ટ લીધા છે, પોઈન્ટને આપણે પ્લોટ કરેલા છે, જે તમને શીખવાડ્યું. આ પોઈન્ટ શું થશે? 6 0. આ પોઈન્ટ શું થશે? -1 0. અને આ પોઈન્ટ શું થશે? 5 માઇનસ 6. આ બધા પોઈન્ટને અમે જોઈ શકો છો પ્લોટ કરેલા છે. તમને 9મા ધોરણમાં ગ્રાફ ડ્રો કરતા ઓલરેડી શીખવાડી દીધા છે. અને આ ઉપર તમામ પોઈન્ટને જોઈન્ટ કરીને ગ્રાફનો આ એક કર્વ ડ્રો કરેલો છે. તો મિનિંગ આપણને શું કહેવા માંગે? જેમ હમણાં આની આગળના એક્ઝામ્પલમાં મિનિંગ સમજાયો એવો જ મિનિંગ આ એક્ઝામ્પલમાં પણ રહેશે. તો આ એક પોલિનોમિયલ છે, એના આપણે શું ફાઇન્ડ કર્યા? 0 ફાઇન્ડ કર્યા. આ પોલિનોમિયલનો શું કર્યો? તો કે આપણે એક ગ્રાફ ડ્રો કર્યો. ગ્રાફ એક્સ અક્ષને જ્યાં કટ કરે, ગ્રાફ એક્સ અક્ષને જ્યાં કટ કરે, જોઈ શકો છો એક્સ અક્ષને એક આ -1 છે ત્યાં કટ કરે છે, ને એક આ 6 લખેલા છે ત્યાં કટ કરે છે. જે જગ્યાએ કટ કરે છે અથવા ઇન્ટરસેક્ટ કરે છે, તમારી બુકમાં ઇન્ટરસેક્ટ શબ્દ યુઝ કરેલો છે. હું ક્યારેક ઇન્ટરસેક્ટ બોલું છું, ક્યારેક કટ કરે છે એવો શબ્દ બોલું. બંને શબ્દ વેલિડ છે. તો જે આ ગ્રાફ છે તે એક્સ અક્ષને એક આ -1 પાસે કટ કરે છે અને 6 પાસે કટ કરે છે. તો આ બંને પોઈન્ટના મેં શું લખેલા છે? કોઓર્ડિનેટ. આ પોઈન્ટના કોઓર્ડિનેટ છે -1 0 અને આ પોઈન્ટના કોઓર્ડિનેટ છે 6 0. તો બંને પોઈન્ટના એક્સ કોઓર્ડિનેટ જોઈ શકો છો કે આ પોઈન્ટનો એક્સ કોઓર્ડિનેટ શું છે? -1 અને આ પોઈન્ટનો એક્સ કોઓર્ડિનેટ શું છે? 6. એ બંને શું આપે છે આપણને? તો કે આ પોલિનોમિયલના 0 આપે છે. જોઈ શકો છો એના પોલિનોમિયલ શું મળ્યા? સોરી, આ પોલિનોમિયલના 0 શું મળ્યા? 6 અને -1. 6 અને -1 હકીકતમાં શું છે? તો કે આ પોલિનોમિયલનો તમે ગ્રાફ ડ્રો કરેલો, અને ગ્રાફ ડ્રો કર્યા પછી જે પોઈન્ટમાં ઇન્ટરસેક્ટ કરે, ગ્રાફ છે એ એક્સ અક્ષને જે પોઈન્ટમાં ઇન્ટરસેક્ટ કરે તે બંને પોઈન્ટના કોઓર્ડિનેટ્સ લખ્યા, અને એ કોઓર્ડિનેટના એક્સ કોઓર્ડિનેટ શું ઇન્ડિકેટ કરે છે? આ પોઈન્ટનો એક્સ કોઓર્ડિનેટ શું છે? -1 અને આ કોઓર્ડિનેટનો એક્સ કોઓર્ડિનેટ શું છે? 6. તો બંને પોઈન્ટના એક્સ કોઓર્ડિનેટ આપણને શું આપે છે? તો કે આ પોલિનોમિયલના 0 આપે છે. તો મિત્રો આ એક્ઝામ્પલ ટોટલ 2 એક્ઝામ્પલ કર્યા. આગળના પેજમાં એક્ઝામ્પલ 1 અને આ પેજમાં એક્ઝામ્પલ 2. તો આના ઉપરથી મેં જે ચર્ચા કરેલી એના ઉપરથી શું ઓબ્ઝર્વેશન આવે? તો એક ઓબ્ઝર્વેશન અહીંયા મેં નીચે લખેલું છે, જે તમને દેખાડી દઉં છું કે વી ઓબ્ઝર્વ ધેટ. શું ઓબ્ઝર્વ કર્યું આપણે? તો ગ્રાફ ઓફ ગિવન પોલિનોમિયલ કટ્સ ધ એક્સ એક્સિસ એટ સમ પોઈન્ટ ઓર પોઈન્ટ્સ. શા માટે અહીંયા 2 વર્ડ લખેલા? પોઈન્ટ ઓર પોઈન્ટ્સ. તો એ એક્ઝામ્પલ નંબર 1 ની વાત કરીએ આપણે. એક્ઝામ્પલ 1 ની અંદર ગ્રાફ હતો તે એક્સ અક્ષને એક જ પોઈન્ટમાં ઇન્ટરસેક્ટ કરતો હતો, અને એક્ઝામ્પલ નંબર 2 ની અંદર ગ્રાફ છે એ એક્સ અક્ષને 2 જગ્યાએ કટ કરેલો છે. એટલે માટે અહીંયા મેં શું લખેલું? પોઈન્ટ અથવા પોઈન્ટ્સ.
હજી એકવાર રિપીટ કરીએ. વી ઓબ્ઝર્વ ધેટ ધ ગ્રાફ ઓફ ગિવન પોલિનોમિયલ કટ્સ ધ એક્સ એક્સિસ એટ સમ પોઈન્ટ ઓર સમ પોઈન્ટ્સ. અને બીજું શું આગળ, તો એન્ડ ધ એક્સ કોર્ડિનેટ ઓફ ધેટ પોઈન્ટ ઓર પોઈન્ટ્સ. એ એક પોઈન્ટ હોય તો તે એક જ પોઈન્ટનો એક્સ કોર્ડિનેટ લેવાનો, અને એવા બે પોઈન્ટ હોય તો બંને પોઈન્ટના આપણે શું લેવાના છે, એક્સ કોર્ડિનેટ. આની અંદર આપણે આ બંને પોઈન્ટના એક્સ કોર્ડિનેટ લીધા. આ પોઈન્ટનો એક્સ કોર્ડિનેટ -1 હતો, અને આ પોઈન્ટનો એક્સ કોર્ડિનેટ શું હતો, 6, અને -1 અને -6 શું હતા આપણા, 0 હતા. એન્ડ એક્સ કોર્ડિનેટ ઓફ ધેટ પોઈન્ટ ઓર પોઈન્ટ્સ ગીવ અસ ધ ઝીરો ઓફ એ ગિવન પોલિનોમિયલ. આના ઉપરથી તમને મિત્રો એક વસ્તુનો ખ્યાલ આવે કે જો પોલિનોમિયલનો ગ્રાફ છે તે એક્સ અક્ષને એક વખત કટ કરતો હોય તો તે પોલિનોમિયલને એક જ ઝીરો મળે. જો પોલિનોમિયલનો ગ્રાફ એક્સ અક્ષને 2 વખત કટ કરતો હોય તો તે પોલિનોમિયલને ટોટલ 2 ઝીરો મળે. તો એના ઉપરથી અમુક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ લખેલા, 1 બાય 1 પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરેલી. તો સમ ઇમ્પોર્ટન્ટ નોટ્સ, તો ઝીરો ઓફ પોલિનોમિયલ વિશે અમુક ઇમ્પોર્ટન્ટ નોટ લખેલી. 1 બાય 1 દરેક નોટની આપણે ચર્ચા કરીએ કે ઇફ ગ્રાફ ઓફ ગિવન પોલિનોમિયલ કટ્સ, જો તમારી બુકમાં કટ્સ લખેલું હશે અથવા ઇન્ટરસેક્ટ લખેલું હશે, ફરીવાર બોલું છું, ઇફ ગ્રાફ ઓફ ગિવન પોલિનોમિયલ કટ ધ એક્સ એક્સિસ વન્સ, એટલે કે એક વખત કટ કરે, ધેન ગિવન પોલિનોમિયલ હેઝ 1 0. ઇફ ગ્રાફ ઓફ એ ગિવન પોલિનોમિયલ કટ્સ ધ એક્સ એક્સિસ ટ્વાઇસ, એટલે કે 2 વખત કટ કરે તો તે પોલિનોમિયલ કેટલા ઝીરો મળે, 2. હવે એક જનરલ રૂલ આપું છું કે ઇન જનરલ ઇફ ગ્રાફ ઓફ પોલિનોમિયલ કટ ધ એક્સ એક્સિસ n ટાઈમ્સ, એટલે કે n વખત કટ કરે તો તે પોલિનોમિયલને કેટલા ઝીરો મળે, તો કે ભાઈ n ઝીરો મળે. હજી એકવાર વાંચું છું. ઇન જનરલ ઇફ ધ ગ્રાફ ઓફ પોલિનોમિયલ કટ્સ ધ એક્સ એક્સિસ n ટાઈમ્સ ધેન ગિવન પોલિનોમિયલ હેઝ ટોટલ n નંબર ઓફ ઝીરોસ. તો એક વસ્તુનું તમને સમજાય કે આ એક્ઝામ્પલમાં આપણે લિનિયર પોલિનોમિયલ વિશે વાત કરીએ. લિનિયર પોલિનોમિયલ કોને કહેવાય કે જેની ડિગ્રી શું હોય, 1. તો ડિગ્રી 1 હોય તો 0 કેટલા મળ્યા, 1 મળ્યા. સેકન્ડ એક્ઝામ્પલમાં આપણે શું લીધું હતું, ક્વાડ્રેટિક પોલિનોમિયલ લીધી. ક્વાડ્રેટિક પોલિનોમિયલ કોને કહેવાય તો જેની ડિગ્રી શું હોય, 2. તો જો જોઈ શકો છો તમે કે ડિગ્રી 2 હોય તો ઝીરોસ કેટલા મળે, ટોટલ 2 મળે. તો તમને ક્યુબિક પોલિનોમિયલ વિશે ખ્યાલ આવે કે જો ક્યુબિક પોલિનોમિયલ કોને કહેવાય તો કે ડિગ્રી એની શું હોય, 3 હોય. તો ડિગ્રી 3 હોય તો એનો અર્થ એવો થઈ શકે કે એને 3 ઝીરો મળતા હશે. તો આના ઉપરથી મેં એક કોમન નિયમ બનાવેલો છે જે તમારી બુકમાં પણ આવે છે. નિયમ એવો છે, તો અહીં લખેલું છે મેં આઈએમપી રૂલ. ઇફ ધ ડિગ્રી ઓફ ગિવન પોલિનોમિયલ ઇઝ n, કે જો કોઈ પોલિનોમિયલની ડિગ્રી n હોય, ધેન ધેટ પોલિનોમિયલ હેઝ મેક્સિમમ n ઝીરોસ. જો બે વર્ડ લખેલા, બંને વર્ડ છે એકબીજાના સિમિલર વર્ડ છે. મેક્સિમમ n ઝીરોસ ઓર એટમોસ્ટ n ઝીરો. આ વર્ડ વિશે આપણે 9મા ધોરણમાં ચર્ચા કરેલી છે. એક એક્ઝામ્પલ આપું કે રાજ છે તે મેક્સિમમ 5 ચોકલેટ ખાઈ શકે, તો એનો મિનિંગ રાજ છે એ 5 ચોકલેટ ખાશે અથવા 5 કરતાં ઓછી. સેમ ટુ સેમ વર્ડ ચેન્જ કરીને એક્ઝામ્પલ આપું કે ધ્રુવી છે તે એટમોસ્ટ 4 ચોકલેટ ખાઈ શકે છે, તો એનો મિનિંગ શું થાય, કાં તો ધ્રુવી 4 ચોકલેટ ખાશે અથવા 4 કરતાં ઓછી ખાશે. તો આની અંદર વાત કરીએ આપણે. તો મિત્રો આ રૂલ તમને એવું કહેવા માંગે છે કે જો કોઈ પોલિનોમિયલની ડિગ્રી n હોય તો એને મેક્સિમમ n ઝીરોસ મળે. મેક્સિમમ n ઝીરોસનો સિમિલર વર્ડ બાજુમાં લખેલો હોય બ્રેકેટમાં કે એટમોસ્ટ n ઝીરો. હજી એકવાર રૂલ રિપીટ કરું, જો પોલિનોમિયલની ડિગ્રી n હોય તો એને એટમોસ્ટ n ઝીરો મળે અથવા મેક્સિમમ n ઝીરો મળે. તો 5મા નંબરનો પોઈન્ટ જેની ચર્ચા આપણે કરી દીધેલી, એકવાર રિપીટ કરી દઈએ. વી ઓબ્ઝર્વ ધેટ ધ ગ્રાફ ઓફ એ ગિવન પોલિનોમિયલ કટ્સ ધ એક્સ એક્સિસ એટ સમ પોઈન્ટ ઓર પોઈન્ટ્સ. લિનિયર પોલિનોમિયલ તો એક પોઈન્ટમાં ગ્રાફ કટ કરે એક્સ અક્ષને. જો ક્વાડ્રેટિક પોલિનોમિયલ તો ગ્રાફ એક્સ અક્ષને કેટલા પોઈન્ટમાં કટ કરશે, 2 પોઈન્ટમાં. એન્ડ ધ એક્સ કોર્ડિનેટ ઓફ ધેટ પોઈન્ટ ઓર પોઈન્ટ્સ ગીવ અસ ધ ઝીરો ઓફ એ ગિવન પોલિનોમિયલ. તો મિત્રો આ એક યાદ રાખજો, 6થો પોઈન્ટ. ગ્રાફ ઓફ લિનિયર પોલિનોમિયલ ઇઝ સ્ટ્રેટ લાઇન. લિનિયર પોલિનોમિયલનો ગ્રાફ કેવો મળે, સ્ટ્રેટ લાઇન મળે. એક્ઝામ્પલ 1માં આપેલી હતી તે લિનિયર પોલિનોમિયલ હતી અને તેનો ગ્રાફ કેવો મળ્યો મિત્રો, સ્ટ્રેટ લાઇન મળેલો, એ તમે જોઈ શકો છો. પછી વાત કરીએ આપણે ક્વાડ્રેટિક પોલિનોમિયલ માટે. ધ ગ્રાફ ઓફ ક્વાડ્રેટિક પોલિનોમિયલ ઇઝ લાઇક, આ બે શેપ છે તમે જોઈ શકો છો. આ ઉપર તરફ ઓપન થતો એવો યુ શેપ છે અને આ શું છે, નીચે તરફ ઓપન થતો એવો યુ શેપ છે. તો ક્વાડ્રેટિક પોલિનોમિયલનો શેપ શું હોય તો કે ઉપર તરફ યુ અથવા નીચે તરફ યુ જેવો શેપ છે.
દરેક શેપનું કંઈક નામ છે, બરાબર? તો એનું દરેક શેપનું નામ શું છે એના વિશે ચર્ચા કરીએ. તો નેમ ઓફ એ શેપ યુ, એટલે કે આ ઉપર તરફ ખુલતો યુ આકારનો જે શેપ છે એનું નામ શું છે? તો કે ભાઈ ઓપન અપવર્ડ્સ છે. શું છે? ઓપન અપવર્ડ્સ. ઓપન એટલે ખુલતો ને અપવર્ડ્સ એટલે કે ઉપરની તરફનો. અને નીચે તરફ યુ જેવો શેપ છે એનું નામ શું છે? તો કે ઓપન ડાઉનવર્ડ્સ. ઓપન એટલે ખુલતો અને ડાઉનવર્ડ્સ એટલે કે નીચેની તરફ ખુલતો. તો હજી એકવાર રિપીટ કરી દઈએ. ઉપર તરફ યુ જેવો શેપ છે એનું નામ છે ઓપન અપવર્ડ્સ, અને નીચે તરફ ખુલતો યુ જેવો જે શેપ છે એનું નામ શું છે? ઓપન ડાઉનવર્ડ્સ. અને આ બંને શેપનું એક કોમન નામ છે. ધીસ કર્વ્સ મીન્સ કે ઓપન ડાઉનવર્ડ્સ એન્ડ ઓપન અપવર્ડ્સ આર કોલ્ડ ધ પેરાબોલાસ. બંનેનું એક જનરલ અને કોમન નામ શું છે? પેરાબોલાસ છે. તો મિત્રો 7મા પોઈન્ટ વિશે ચર્ચા કરીએ. 7મા પોઈન્ટ વિશે ચર્ચા કરતા પહેલા તમને એક વસ્તુ વિશે વાત કરી દઉં કે તમને કોઈ ક્વાડ્રેટિક પોલિનોમિયલ આપેલી હોય તો એ પોલિનોમિયલને જોઈને જ તમે કેવી રીતે નક્કી કરી શકો કે આ પોલિનોમિયલનો ગ્રાફ ઓપન અપવર્ડ મળશે કે ઓપન ડાઉનવર્ડ્સ? અહીંયા ગ્રાફ ડ્રો કરવા માટે તો બેસવા નથી જવાતું આપણે. તો એ પોલિનોમિયલને જોઈને આપણે નક્કી કરી શકીએ છીએ કે પોલિનોમિયલનો ગ્રાફ ઓપન અપવર્ડ મળશે કે ઓપન ડાઉનવર્ડ્સ. તો એના માટેનો પોઈન્ટ નંબર 7 તમને સમજાવું છું કે ઇન ગિવન ક્વાડ્રેટિક પોલિનોમિયલ ax² + bx + c, એટલે કોઈ આ પ્રકારની એક ક્વાડ્રેટિક પોલિનોમિયલ આપેલી હોય ને તેની અંદર જો સ્મોલ એ શું છે તમારો આમાં x² નો કોએફિશિયન્ટ છે કે સ્મોલ એ છે 0 કરતાં મોટો મળે, એટલે કે સ્મોલ a ગ્રેટર ધેન 0, ધેન ધ ગ્રાફ ઓફ ધેટ ગિવન પોલિનોમિયલ ઇઝ ઓપન અપવર્ડ્સ. અને જો ઇન ગિવન ક્વાડ્રેટિક પોલિનોમિયલ ax² + bx + c if small a is less than 0, then graph of that given quadratic polynomial is open downwards. કે તમને કોઈ ક્વાડ્રેટિક પોલિનોમિયલ આપેલી હોય, એ ક્વાડ્રેટિક પોલિનોમિયલ તમારે શું ઓબ્ઝર્વ કરવાનો છે? તો કે ભાઈ સ્મોલ એ ઓબ્ઝર્વ કરવાનો. શું ઓબ્ઝર્વ કરવાનો? સ્મોલ એ. સ્મોલ એ શું છે? તો કે x² નો કોએફિશિયન્ટ છે. સ્મોલ એ શું છે? x² નો કોએફિશિયન્ટ. જો સ્મોલ એ છે એ 0 કરતાં મોટો હોય તો ગ્રાફ કેવો મળશે? ઓપન અપવર્ડ્સ. ને સ્મોલ એ છે 0 કરતાં નાનો હોય તો ગ્રાફ કેવો મળશે? ઓપન ડાઉનવર્ડ્સ. એના માટે મેં 2 એક્ઝામ્પલ લીધેલા છે, ક્વેશ્ચન નંબર 1 ને ક્વેશ્ચન નંબર 2. ખાસ યાદ રાખજો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 આ વખતે 2020ના બોર્ડના પેપરમાં પૂછાયેલો હતો. ક્વેશ્ચન આ રીતે હતો કે વોટ વિલ બી ધ ગ્રાફ ફોર ધ ઇક્વેશન 6x - 2x² + 7. જોઈ શકો છો કે આ ક્વાડ્રેટિક પોલિનોમિયલ છે પરંતુ સ્ટાન્ડર્ડ ફોર્મમાં છે. ને સ્ટાન્ડર્ડ ફોર્મ અથવા જનરલ ફોર્મ કોને કહેવાય? તો કે પહેલાં x² વાળી ટર્મ આવે, પછી x વાળી ટર્મ આવે, પછી કોન્સ્ટન્ટ ટર્મ આવે. અને સ્ટાન્ડર્ડ ફોર્મમાં કન્વર્ટ કરીએ એટલે કે સ્ટાન્ડર્ડ ફોર્મ એટલે આ રીતનું કહેવા માગું છું, ax² + bx + c. પહેલાં x² વાળી ટર્મ, પછી x વાળી ટર્મ ને પછી કોન્સ્ટન્ટ ટર્મ. તો આ ફોર્મમાં આને કન્વર્ટ કરી તો આ ફોર્મ કેવી રીતે? માઇનસ પહેલાં x² વાળી ટર્મ આવશે, પછી x² વાળી ટર્મ આવશે, 6x ની સાઈન કાંઈ ન હોય તો શું હોય? પ્લસ હોય, અને પ્લસ 7. તો આ ફોર્મમાં કન્વર્ટ કરી નાખ્યું. તો જોઈ શકો છો કે આમાં શું ઓબ્ઝર્વ કરવાનું હતું આપણે? સ્મોલ એ. સ્મોલ એ શું હતો? x² નો કોએફિશિયન્ટ. તો જોઈ શકો છો x² નો કોએફિશિયન્ટ શું છે? તો કે ભાઈ -2 છે. શું છે? -2. અને -2 કેવો છે? 0 કરતાં નાનો છે. એટલે કે સ્મોલ એ કેવો મળ્યો? 0 કરતાં મોટો ન મળ્યો. કેવો મળ્યો? 0 કરતાં નાનો. જો સ્મોલ એ 0 કરતાં નાનો હોય તો એનો ગ્રાફ કેવો મળે? ઓપન ડાઉનવર્ડ્સ. તો આ ક્વેશ્ચનનો આન્સર શું આવે? ઓપન ડાઉનવર્ડ્સ, એટલે કે નીચે તરફ ખુલતો યુ. નેક્સ્ટ ક્વેશ્ચન લ્યો. વોટ વિલ બી ધ ગ્રાફ ફોર ધ ઇક્વેશન x² - 5x - 6. તો આને પણ તમારે શું કરવાનું? આ ફોર્મ સાથે કમ્પેર કરવાનું. ax² + bx + c. આ ફોર્મ સાથે કમ્પેર કરો એટલે તમને શું મળશે? સ્મોલ એ. જોઈ શકો છો કે આમાં સ્મોલ એ શું છે? તો કે ભાઈ 1 છે. શું છે? સ્મોલ એ 1 છે. અને 1 કેવો છે? 0 કરતાં મોટો. એટલે કે સ્મોલ એ કેવો થયો? 0 કરતાં મોટો. અને સ્મોલ એ 0 કરતાં મોટો હોય તો કેવો ગ્રાફ મળે? ઓપન અપવર્ડ્સ. તો આનો આન્સર શું આવશે? ઓપન અપવર્ડ્સ. ને બ્રેકેટમાં એની જે શેપ છે એ આપણે લખી નાખ્યો. ચલો મિત્રો, મેં 8મો એક પોઈન્ટ લખેલો. 8મો પોઈન્ટ કોના ઉપરથી લખેલો તમે વાંચી શકો છો. અકોર્ડિંગ ટુ નોટ નંબર 4. નોટ નંબર 4 શું હતી? તો કે જો ડિગ્રી n હોય તો એને મેક્સિમમ કેટલા 0 મળે? n. મેક્સિમમ n એટલે n અથવા n કરતાં ઓછા. મેક્સિમમ n0 ઓર એટમોસ્ટ n0, આ બે સિમિલર વર્ડ છે. તો આ નોટ નંબર 4 વિશે 4 ઉપરથી આપણે એક નવી નોટ લખેલી છે કે અકોર્ડિંગ ટુ નોટ નંબર 4, ક્વાડ્રેટિક પોલિનોમિયલ કોને કહેવાય? જેની ડિગ્રી શું હોય? 2 હોય. ક્વાડ્રેટિક પોલિનોમિયલ હેઝ મેક્સિમમ 2 zeros ઓર એટમોસ્ટ 2 0. એટલે કે ક્વાડ્રેટિક પોલિનોમિયલ કોને કહેવાય? જેની ડિગ્રી 2 હોય. તો આપણે રૂલ નંબર 4માં વાત કરી કે ડિગ્રી n હોય તો મેક્સિમમ કેટલા 0 મળે? n મળે. તો ડિગ્રી 2 હોય તો મેક્સિમમ કેટલા 0 મળે? 2. ચલો, મેક્સિમમ 2 એટલે કાં તો 2 અથવા 2 કરતાં ઓછા. એટલે કાં તો 1 મળે ને કાં તો સાવ ન મળે. સાવ ન મળે મીન્સ નંબર ઓફ ઝીરોઝ કેટલા થયા? 0 થયા. તો ઇટ મીન્સ ધેટ એ ક્વાડ્રેટિક પોલિનોમિયલ કેન હેવ આઈધર 2 zeros, એટલે કે
અહીં વાત કરેલી એ પ્રમાણે એટમોસ્ટ 2 0 એટલે 2 અથવા 2 કરતાં ઓછા, એટલે કાં તો 2 0 મળે, 2 કરતાં ઓછા એટલે કે 1 0 મળે, કાં તો 0 એટલે કે હાવ 0 મળે જ નહીં. તો એના વિશે ચર્ચા કરેલી. ઇટ મીન્સ ધેટ ક્વાડ્રેટિક પોલિનોમિયલ કેન હેવ આઈધર 2 ડિસ્ટિંક્ટ 0, ડિસ્ટિંક્ટ મીન્સ અલગ અલગ મળે, સેમ મળે નહીં, ઓર 2 ઇક્વલ 0 એટલે કે બે 0 કેવા મળે, સરખા. જો બે 0 ઇક્વલ મળતા હોય ત્યારે ટોટલ નંબર ઓફ 0 કેટલા થાય, તો કે ભાઈ 1 જ કહેવાય. ઓર નો 0 એટલે કે સાવ 0 મળે નહીં. તો એના માટે અહીંયા ફિગર નંબર 1, ફિગર નંબર 2 અને ફિગર નંબર 3 લીધેલી છે. ફિગર નંબર 1 એટલે કે કેટલા 0 મળે, 2 ડિસ્ટિંક્ટ, ડિસ્ટિંક્ટ મીન્સ અલગ અલગ મળે. તો ટોટલ નંબર ઓફ જ્યારે અલગ અલગ મળતા હોય ત્યારે ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા થાય, 2. તો જોઈ શકો છો આ રીતની, કાં તો ઉપર આ રીતનો ગ્રાફ હોઈ શકે, કાં તો આ રીતનો હોઈ શકે. પછી સેકન્ડ કેસ, આ ટોટલ 3 કેસ લીધા, કેસ નંબર 1, કેસ નંબર 2 અને કેસ નંબર 3. કેસ નંબર 2 વિશે ચર્ચા કરીએ કે 2 ઇક્વલ ઝીરોસ મળતા હોય. ચલો, ઇક્વલ ઝીરોસ એટલે કે બે 0 કેવા મળતા હોય, સેમ મળતા હોય. જો બે સરખા એટલે કે ઇક્વલ ઝીરોસ મળતા હોય તો ટોટલ નંબર ઓફ ઝીરો શું થાય, 1. શા માટે 1? કારણ કે બે સરખા મળે એટલા માટે. જો બે અલગ અલગ મળતા, અલગ અલગ એટલે કે ડિસ્ટિંક્ટ મળતા હોય તો ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા થઈ ગયા, 2. જો બંને સેમ મળતા હોય ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા કહેવાય, 1. અને આપણે વાત કરેલી કે જીઓમેટ્રિકલ મિનિંગની અંદર ગ્રાફ એક્સ અક્ષને કટ કરે ત્યારે આપણે ઝીરોની વાત કરીએ. જો ગ્રાફ એક્સ અક્ષને કટ જ ન કરતો હોય તો આપણને ઝીરો મળે નહીં. જોઈ શકો છો કે આ બંને ગ્રાફની અંદર જે આપણે આ જે ગ્રાફ છે તે એક્સ અક્ષને જોઈ શકો છો કટ જ નથી કરતો બંનેની અંદર. તો એને શું મળે, તો કે નો 0, 0 મળતા જ નથી. તો નંબર ઓફ ઝીરોસ કેટલા થઈ ગયા, 0 થઈ ગયા. તો તમને આમાં એક થોડું કન્ફ્યુઝન થયું હશે કે 2 ઇક્વલ 0 હોય તો ટોટલ નંબર ઓફ ઝીરોસ 1 જ મળે. 2 ઇક્વલ 0 એટલે પોલિનોમિયલ કેવી છે ભાઈ, તો કે ક્વાડ્રેટિક. તો બે વખત એક્સ અક્ષને કટ કરવો જોઈએ ને, છતાં અહીંયા કટ કેટલી વાર કરે છે, એક જ વખત કરે છે. તો એના માટે મેં એક એક્ઝામ્પલ લીધેલું છે. જોઈ શકો છો આ એક ક્વાડ્રેટિક પોલિનોમિયલ છે, x² + 6x + 9. અને આપણે શું ફાઇન્ડ કર્યા, તો કે ભાઈ 0 ફાઇન્ડ કર્યા. તો 0 શું મળ્યા, આ રીતે તમે સોલ્વ કરો, તમને સોલ્વ કરતા આવડે તો 0 કેટલા મળ્યા, -3 અને -3. જોઈ શકો છો આ કેસ નંબર 2 પ્રમાણે બંને 0 કેવા મળ્યા, ઇક્વલ. જોઈ શકો છો બંને ઇક્વલ છે, -3 અને -3. બંને જ્યારે ઇક્વલ મળતા હોય ત્યારે ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા થાય, તો અહીંયા વાત કરીએ આપણે કેટલા થાય, 1. હવે તે જ એક્ઝામ્પલ હતો આપણો, એનો આપણે શું કર્યો, ગ્રાફ ડ્રો કર્યો. જોઈ શકો છો h ઓફ x બરાબર શું પુટ કર્યું, y, એટલે y બરાબર f ઓફ x ફોર્મ આવી ગયું. આપણે આપણી જાતે અમુક પોઈન્ટ લીધા. આ પોઈન્ટ શું થયો, -3 0, આ પોઈન્ટ શું થાય, -2 1, અને આ પોઈન્ટ શું થાય, -4 1. અને જોઈન્ટ કર્યા બધે એટલે શું મળ્યો, આ એક ગ્રાફ મળ્યો. જોઈ શકો છો આ પોલિનોમિયલ ક્વાડ્રેટિક છે. આપણે વાત કરીએ કે ડિગ્રી n હોય તો n મળે, ડિગ્રી 2 છે તો એટમોસ્ટ કેટલા મળે, 2. એટલે 2 કરતાં ઓછાઈ મળી શકે ને. તો ગ્રાફ અહીં એક્સ અક્ષને કેટલી વાર કટ કરે છે, એક જ વખત. આપણે વાત કરીએ કે એક્સ અક્ષને ગ્રાફ છે એ એક વખત કટ કરે તો 1 0 મળે. એક્સ અક્ષને ગ્રાફ છે એ બે વખત કટ કરે તો એને કેટલા 0 મળે, 2 મળે. અને એક્સ અક્ષને n વખત કટ કરે આપણો ગ્રાફ તો કેટલા 0 મળે, n. અહીંયા આ પોલિનોમિયલ ક્વાડ્રેટિક છે અને એનો આપણે ગ્રાફ ડ્રો કરીએ તો એક્સ અક્ષને ગ્રાફ કેટલી વાર કટ કરે છે, એક જ વખત કટ કરે છે. તો આ પોલિનોમિયલને કેટલા 0 મળે, ફક્ત 1 જ મળે. એટલા માટે જ્યારે બંને 0 કેવા મળતા હોય, ઇક્વલ મળતા હોય ત્યારે ટોટલ નંબર ઓફ 0 શું થાય, 1. એટલે ગ્રાફ છે એક્સ અક્ષને કેટલી વાર કટ કરતો હોય છે, એક જ વખત. તો આ એક્ઝામ્પલની અંદર બંને 0 કેવા મળ્યા, ઇક્વલ મળ્યા. બંને 0 ઇક્વલ, બંને ઝીરોસ છે આપણા ઇક્વલ મળ્યા. એટલા માટે ટોટલ નંબર ઓફ ઝીરોસ છે, ટોટલ નંબર ઓફ ઝીરોસ છે એ શું મળ્યા, 1 મળ્યા આ એક્ઝામ્પલની અંદર. ટોટલ નંબર ઓફ 0 આ એક્ઝામ્પલની અંદર 1 મળ્યા. એટલે આ જે પોલિનોમિયલ છે એનો ગ્રાફ છે એક્સ અક્ષને કેટલી વાર કટ કરશે, એક જ વખત કટ કરશે. તો મિત્રો આ એક છેલ્લો 9મા નંબરનો પોઈન્ટ ડિસ્કસ કરી કે નોટ ધેટ ઇફ ગ્રાફ ઓફ એની પોલિનોમિયલ ડુ નોટ કટ્સ અથવા ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ ધેન ધેટ પોલિનોમિયલ હેઝ નો 0 અથવા નો રિયલ ઝીરોસ. જો કોઈ પણ પોલિનોમિયલનો ગ્રાફ છે એક્સ અક્ષને કટ જ ન કરતો હોય તો તે પોલિનોમિયલને નો 0 એટલે કે 0 મળે જ નહીં અથવા નો રિયલ ઝીરોસ એવું કહી શકાય. અને આ કેસની અંદર ટોટલ નંબર ઓફ ઝીરોસ છે, આ કેસની અંદર ટોટલ નંબર ઓફ ઝીરોસ છે એ કેટલા થાય, 0. જેની આપણે ચર્ચા ક્યાં કરેલી, કેસ નંબર 3માં. જોઈ શકો છો કે આની અંદર આ જે બંને ગ્રાફ ડ્રો કરેલા છે આ એક્સ અક્ષ છે તમારી, આ ગ્રાફ છે એક્સ અક્ષને કટ કરતો નથી. સેમ ટુ સેમ આ જે ગ્રાફ છે તે એક્સ અક્ષને કટ કરતો નથી. આ કેસની અંદર એને શું કહી શકાય કે નો ઝીરોસ કહી શકાય અથવા ટોટલ નંબર, અને એના નો ઝીરોસ અથવા નો રિયલ 0. અને આ કેસની અંદર એના ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા, 0 મળતા જ નથી. તો 0ની સંખ્યા કેટલી થઈ જાય, 0 થઈ જાય. એટલા માટે આ 9મો પોઈન્ટ એવું કહેવા માંગે છે જો ગ્રાફ છે એક્સ અક્ષને કટ જ ન કરતો હોય તો તે પોલિનોમિયલને એક પણ 0 મળે નહીં. મતલબ કે એ પોલિનોમિયલને નો 0 મળે. નો 0 મીન્સ નો રિયલ 0. અને જો 0 મળતા જ ન હોય તો ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા થઈ જાય, આ કેસની અંદર 0 થઈ જાય. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે આ ટોપિક વિશે તમને સમજાયું, ટોપિકનું ટાઇટલ હતું જીઓમેટ્રિકલ મિનિંગ ઓફ ધી ઝીરોસ ઓફ એ પોલિનોમિયલ. આ ટોપિક વિશે મેં જે તમને આ બધું સમજાવેલું છે જે તમે જોઈ શકો છો.
પછી અમુક પોઈન્ટ સમજાવેલા હતા. જે અમુક 3 કેસ લીધા હતા. આ જે બધું સમજાવેલું હતું તમને એના ઉપર ખાસ કરીને અહીંયા એક વાત કરી દઈએ આપણે. શું વાત કરેલી હતી કે જો એક્સ અક્ષને એક વખત ઇન્ટરસેક્ટ કરે અથવા કટ કરે તો પોલિનોમિયલને કેટલા ઝીરો મળે? 1 મળે. જો ગ્રાફ છે તે એક્સ અક્ષને ટ્વાઇસ એટલે કે 2 વખત કટ કરે તો કેટલા ઝીરો મળે? 2 ઝીરો. ઇન જનરલ જો ગ્રાફ છે તે એક્સ અક્ષને n ટાઈમ્સ કટ કરે તો એને કેટલા ઝીરો મળે? n ઝીરો મળે. તો આને રિલેટેડ આપણે એક એક્સરસાઇઝ સોલ્વ કરવાની છે. તો સૌથી પહેલા આપણે લઈએ એક્ઝામ્પલ નંબર 1. તો મિત્રો આ એક્ઝામ્પલ નંબર 1 છે. અને સૂચના આવી છે લુક એટ ધ ગ્રાફ ઇન ધ ફિગર 2.9. ફિગર 2.9 ની અંદર ટોટલ 1 2 3 4 5 6 અલગ અલગ ગ્રાફ આપેલા છે. given below each is the graph of y is equal to p of x where p of x be any polynomial. આ દરેક છે p of પહેલા એક્ઝામ્પલ ની અંદર કોઈ પોલિનોમિયલ p of x નો આ એક ગ્રાફ છે. બીજા એક્ઝામ્પલ ની અંદર આ કોઈ પોલિનોમિયલ p of x નો એક ગ્રાફ છે. ત્રીજા એક્ઝામ્પલ ની અંદર કોઈ એક પોલિનોમિયલ p of x નો આ એક ગ્રાફ મળે છે. એવી રીતે દરેક ગ્રાફ ની અંદર પોલિનોમિયલ p of x ના અલગ અલગ ગ્રાફ આપેલા છે. આપણે કરવાનું છે શું? તો આગળ વાંચીએ કે ફોર ઈચ ઓફ ધી ગ્રાફ એટલે આમાંના દરેક ગ્રાફ માટે આપણે શું ફાઇન્ડ કરવાનું છે? તો વાંચો ધ્યાનથી કે ફાઇન્ડ ધ નંબર ઓફ ઝીરોસ ઓફ p of x એટલે કે દરેકે દરેક ગ્રાફની અંદર પોલિનોમિયલ p of x ને કેટલા ઝીરો મળે છે એ તમારે શું કરવાનું છે? ફાઇન્ડ કરીને એને આપવાનું છે. મેં તમને અગાઉ સમજાવ્યું કે જો ગ્રાફ છે એક્સ અક્ષને એકવાર કટ કરતો હોય તો પોલિનોમિયલને કેટલા ઝીરો મળે? 1 ઝીરો મળે. જો ગ્રાફ છે તે એક્સ અક્ષને 2 વખત કટ કરતો હોય અથવા ઇન્ટરસેક્ટ કરતો હોય તો એને કેટલા ઝીરો મળે? 2. એવી રીતે 3 વખત કરતો હોય તો 3 ઝીરો મળે. ઇન જનરલ જો ગ્રાફ છે એ એક્સ અક્ષને n વખત કટ કરતો હોય અથવા ઇન્ટરસેક્ટ કરતો હોય તો તે પોલિનોમિયલને n ઝીરો મળે. તો સ્ટાર્ટ કરીએ 1 બાય 1. તો પહેલો દાખલો લઈએ આપણે. પહેલા દાખલામાં તમે જોઈ શકો છો કે જે આ ગ્રાફ દોરેલો છે તે આ એક્સ અક્ષને જોઈ શકો છો અહીંયા એક જ વખત કટ કરે છે તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળશે? 1 ઝીરો. તો નીચે આન્સર લખેલો છે મિત્રો, જોઈ શકો છો તમે. તો પહેલાનો આન્સર શું આવેલો છે? તો કે ધ નંબર ઓફ ઝીરો ઇઝ 1. શા માટે 1? તો અહીં રીઝન આપ્યું એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ 1 પોઈન્ટ ઓનલી. જોઈ શકો છો કે આમાં એક જ પોઈન્ટમાં આ ગ્રાફ છે એક્સ અક્ષને કટ કરે છે તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળશે? 1 મળશે. અને પછી લઈએ મિત્રો સેકન્ડ એક્ઝામ્પલ. તો જોઈ શકો છો સેકન્ડ એક્ઝામ્પલમાં જે આ ગ્રાફ ડ્રો કરેલો છે એક્સ અક્ષને 2 જગ્યાએ કટ કરે છે અથવા 2 વખત કટ કરે. એક તો આ જગ્યાએ અહીંયા કટ કરે છે, બીજી વખત અહીંયા કટ કરે છે. તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળશે? 2. તો જોઈ શકો છો આન્સરમાં ધ નંબર ઓફ ઝીરોસ ઇઝ 2 એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ 2 પોઈન્ટ્સ. એના પછી ત્રીજો એક્ઝામ્પલ લઈ તો જોઈ શકો છો કે આમાં ગ્રાફ છે તે એક્સ અક્ષને પહેલી વખત, બીજી વખત, ત્રીજી વખત ટોટલ 3 વખત કટ કરે છે તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળશે? 3 મળશે. તો એનો આન્સર જોઈ શકો છો ધ નંબર ઓફ ઝીરોસ ઇઝ 3 બ્રેકેટમાં y. y એટલે શું આવશે? ઉપર જે પ્રમાણે લાઈન લખે તે પ્રમાણે આવશે એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ. આમાં આન્સર 3 એ તો શું આવશે? એટ 2 પોઈન્ટ્સ એની જગ્યામાં શું આવશે? એટ 3 પોઈન્ટ્સ આવશે. એના પછીનો ચોથો એક્ઝામ્પલ લઈએ આપણે. તો જોઈ શકો છો કે આમાં એક્સ અક્ષને ગ્રાફ છે તે એક જ વખત કટ કરે છે તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળશે? 1 મળશે. તો એનો આન્સર તમે પાછળ જોઈ શકશો કે ધ નંબર ઓફ ઝીરો ઇઝ 1. y છે ને શું આવશે? તો જેમ આગળ આપણે લાઈન લખેલી એ પ્રમાણે શું લાઈન આવશે કે એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ 1 પોઈન્ટ ઓનલી. પાછળ શું આવશે? એટ 1 પોઈન્ટ ઓનલી. અને પછીનો પાંચમા માટે જોઈ તો પાંચમાના ગ્રાફમાં જોઈ શકો છો એક્સ અક્ષને એક જ વખત કટ કરે છે. એક્સ અક્ષને એક જ વખત કટ કરે છે તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળશે? 1 જ ઝીરો મળશે. તો પાંચમાનો આન્સર આવશે ધ નંબર ઓફ ઝીરોસ ઇઝ ધ 1. y એટલે શું? તો કે આમાં જે રીઝન આપેલું એ જ રીઝન આવશે એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ ઓનલી 1 પોઈન્ટ. ના પછીનો છઠ્ઠો એક્ઝામ્પલ લઈએ આપણે. તો જોઈ શકો છો છઠ્ઠા એક્ઝામ્પલનો ગ્રાફ છે તે એક્સ અક્ષને પહેલી વખત, આ બીજી વખત, આ ત્રીજી વખત અને આ ચોથી વખત 4 વખત એક્સ અક્ષને કટ કરે છે તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળશે? 4 મળશે. તો જોઈ શકો છો કે એનો આન્સર શું છે? ધ નંબર ઓફ ઝીરોસ ઇઝ 4. y એટલે અહીંયા શું આવશે? એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ 4 પોઈન્ટ્સ. તો મિત્રો એના પછી સ્ટાર્ટ કરીએ આપણે એક્સરસાઇઝ 2.1. એની જે સૂચના છે તે એક્ઝામ્પલ 1 આપણે જે હમણાં અગાઉ સોલ્વ કરેલો છે એના જેવી જ છે.
કે ધ ગ્રાફ ઓફ વાય ઇઝ ઇક્વલ ટુ પી ઓફ એક્સ આર ગિવન ઇન ફિગર 2.10. આમાં ટોટલ 6 છે. આગળના ક્વેશ્ચનમાં 6 ક્વેશ્ચન આપેલા હતા કે ફોર સમ પોલિનોમિયલ પી ઓફ એક્સ ફાઇન્ડ ધ નંબર ઓફ ઝીરોસ ઓફ પી ઓફ એક્સ ઇન ઈચ કેસ. તો આ એક્ઝામ્પલ આપણે બધા 6 વન બાય વન સોલ્વ કરશી. હવે વારો છે આપણે પહેલાનો લઈએ, બરાબર. આ બધા ક્વેશ્ચન છે, આ બધા જ જે ક્વેશ્ચન છે તે મેં આ રીતે અહીંયા લખેલા છે. આ બધા જ ક્વેશ્ચન અહીંયા વન બાય વન આ રીતે લખવાના. તમારે પણ ફેરનોટમાં આ રીતે એક્સરસાઇઝ 2.1 ટાઇટલ આપવાનું, સૂચના લખવાની, આ રીતે 6 ગ્રાફ રફ રીતે ડ્રો કરવાના, એ નીચેના શું લખવાના, આન્સર્સ લખવાના. તો વન બાય વન આપણે આન્સર લખીએ. તો પહેલાનો વારો લઈએ આપણે. તો જોઈ શકો છો કે આમાં જે ગ્રાફ છે તે એક્સ અક્ષને કટ જ નથી કરતો. તો આપણે એક નોટ લખેલી હતી, આ નોટ આપણે જોઈએ. Note that if graph of any polynomial do not cut the x-axis, then that polynomial has no zero, and in this case number of zeros is 0. તો આ પોલિનોમિયલ ને પહેલા દાખલાની અંદર જોઈ શકો છો કે આ ગ્રાફ છે તે x અક્ષને કટ જ નથી કરતો. તો આ પોલિનોમિયલ ને કેટલા ઝીરો મળશે? 0 મળશે. શું મળશે? 0. આપણે શોર્ટ ફોર્મમાં આટલો જ આન્સર લખવાનો, કેટલા ઝીરો મળે. કારણ કે આવા ક્વેશ્ચન છે તે 1 માર્કમાં પૂછવામાં આવશે, અહીંયા સીધો આન્સર જ લખવાનો રહેશે. તમારે વ્યવસ્થિત જે એક્ઝામ્પલ નંબર 1 ની અંદર આન્સર લખેલા એ રીતે આન્સર લખો. તમને સમજાવવા માટે તમને હું બતાવું છું. હકીકતમાં તો આટલો જ આન્સર લખવાનો છે, પણ તમને સમજાય એટલા માટે હું તમને બતાવી દઉં છું. કે જોઈ શકો છો પહેલાનો આન્સર મેં લખેલો ધ નંબર ઓફ ઝીરોસ ઇઝ 0 એઝ ધ ગ્રાફ ડુ નોટ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ. એના પછી સેકન્ડ ક્વેશ્ચન માટે વાત કરીએ. તો સેકન્ડ ક્વેશ્ચનમાં જોઈ શકો છો આ એક ગ્રાફ ડ્રો કરેલો છે, તે એક્સ અક્ષને એક જ જગ્યાએ કટ કરે છે. તો આ પોલિનોમિયલને કેટલા ઝીરો મળે? એક જ ઝીરો મળે. તો સેકન્ડનો આન્સર શું આવશે? 1. તો જો તમારે ડિટેલમાં આન્સર લખવા માંગતા હોય તો તમારી સમજ માટે હું તમને દેખાડી દઉં છું. તો સેકન્ડમાં શું આવશે? આ જ આન્સર લખેલો છે 1. આ જ આન્સર લખેલો પણ ડિટેલમાં લખેલો થોડોક. તો નંબર ઓફ ઝીરોસ ઇઝ 1 એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ 1 પોઈન્ટ ઓનલી. જેમ એક્ઝામ્પલ નંબર 1માં લખેલો હતું એ જ રીતે, બરાબર. એના પછી લઈએ આપણે ત્રીજા એક્ઝામ્પલમાં આ એક ગ્રાફ ડ્રો કરેલો છે, જોઈ શકો છો તમે. તો એક્સ અક્ષને કેટલી વાર છેદે? અહીંયા એક વખત, અહીંયા બીજી વખત અને અહીંયા ત્રીજી વખત. તો આ ગ્રાફ છે એક્સ અક્ષને 3 વખત કટ કરે છે અથવા 3 વખત ઇન્ટરસેક્ટ કરે છે. તો આ ત્રીજા એક્ઝામ્પલની અંદર પોલિનોમિયલ પી ઓફ એક્સને કેટલા ઝીરો મળશે? તો આમાં આન્સર આવશે, ત્રીજાનો આન્સર આવશે 3. ડિટેલમાં આન્સર લખવા માંગતા હોય તો તમારી સમજ માટે હું તમને ખાલી દેખાડી દઉં છું. તમારે તો ખાલી આટલું શોર્ટમાં આટલું જ લખવાનું છે, દર વખતે જે લખી છે એટલું જ. તો ત્રીજાનો આન્સર શું આવે? આ રીતે એકદમ ડિટેલમાં લખવો હોય જેમ એક્ઝામ્પલ 1માં લખેલો છે. ધ નંબર ઓફ ઝીરોસ ઇઝ 3 એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ 3 પોઈન્ટ્સ. એના પછી ચોથાનો વારો લઈએ આપણે. તો ચોથાનો ગ્રાફ જોઈ શકો છો, એક્સ અક્ષને કેટલી વાર છેદે? આ પહેલી વખત અને આ બીજી વખત. તો આ પોલિનોમિયલ પી ઓફ એક્સને કેટલા ઝીરો મળશે? 2 ઝીરો મળશે. તો ચોથાનો આન્સર શું આવશે? 2. તમારે ખાલી આટલો જ આન્સર લખવાનો છે, પણ જો તમે ડિટેલમાં લખવા માંગતો હોય તો તમને ફક્ત બતાવી દઉં છું. તો ચોથાનો આન્સર જોઈ શકો જેમ એક્ઝામ્પલ 1માં લખેલો છે એ પ્રમાણે. ધ નંબર ઓફ ઝીરોઝ ઇઝ 2 એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ ધ એક્સ એક્સિસ એટ 2 પોઈન્ટ્સ. એના પછી વારો લઈએ આપણે પાંચમાનો. તો પાંચમાનો ગ્રાફ જોઈ શકો છો આ રીતે ડ્રો કરેલો છે. જોઈ લ્યો એક્સ અક્ષને કેટલી વાર કટ કરે છે અથવા ઇન્ટરસેક્ટ કરે છે. તો કે આ પહેલી વખત, બીજી વખત, ત્રીજી વખત અને ચોથી વખત. તો જોઈ શકો છો આ જે ગ્રાફ છે પોલિનોમિયલ પી ઓફ એક્સનો તે એક્સ અક્ષને 4 વખત કટ કરે છે. પાંચમામાં આન્સર શું આવશે? તો પાંચમામાં નંબર ઓફ ટોટલ 0. તો પાંચમામાં ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા મળશે? તો કે ભાઈ 1, 2, 3 અને 4. તો આનો આન્સર શું આવશે? 4. તમારે ખાલી આટલો જ આન્સર લખવાનો છે. ડિટેલમાં જો તમે લખવા માંગતા હોય તો જેમ એક્ઝામ્પલ નંબર 1 ની અંદર લખેલા છે તો આ રીતે લખી શકાશે. તો પાંચમામાં તમે જોઈ શકશો ધ નંબર ઓફ ઝીરોસ ઇઝ 4 એઝ ધ ગ્રાફ ઇન્ટરસેક્ટ્સ ધ એક્સ એક્સિસ એટ 4 પોઈન્ટ્સ. એટલે કે એક્સ અક્ષને 4 પોઈન્ટમાં કટ કરે છે. આ પછી છઠ્ઠો એક્ઝામ્પલ લઈએ આપણે. તો જોઈ શકો છો કે આ ગ્રાફ છે તે એક્સ અક્ષને કેટલી વાર ઇન્ટરસેક્ટ કરે છે અથવા કટ કરે છે. અહીંયા તમને થોડોક પ્રોબ્લેમ આવે કે સર અહીંયા કટ તો નથી કરતો, ખાલી ટચ જ કરે છે. તો ટચ કરે એને પણ તમારે ધ્યાનમાં લેવાનો છે, બરાબર. તો આ પહેલી વખત, બીજી વખત, ત્રીજી વખત, તો ટોટલ 3 વખત. આ જે છઠ્ઠો દાખલો છે એમાં પોલિનોમિયલ પી ઓફ એક્સને ટોટલ નંબર ઓફ ઝીરોસ કેટલા મળશે? તો કે 1, 2, 3. તો આનો આન્સર શું આવશે? 3. તમારે ખાલી આટલો જ આન્સર લખવાનો છે. તમારે ડિટેલમાં જો સમજવા માંગતો હોય તો આન્સર આ રીતે લખવામાં આવશે જેમ એક્ઝામ્પલ નંબર 1માં લખેલા હતા. The number of zeros is 3 as the graph intersects the x-axis at 3 points.